ગુજરાતમાં સૌ પ્રથમવાર રેડલેન્સ એસ્લિન મોટર્સ દ્વારા રાઉન્ડ સ્ટ્રો બેલર નામનું મશીન લાવવામાં આવ્યું, જેના કારણે ખેડૂતોને પાક બાદ રહી ગયેલા સૂકા ઘાસના નિકાલ માટે મદદરૂપ થશે. રેડલેન્સ એસ્લિન મોટર્સ કંપની દ્વારા લાવવામાં આવેલા મશીનને કારણે અનેક ખેડૂતો માટે ઉપયોગી પુરવાર થઈ શકે છે. દેશના મોટાભાગના રાજ્યો મશીનની માંગ વધી રહી છે અને મશીનની મદદથી ખેડૂતોને એક્સ્ટ્રા ઇન્કમ પણ ઊભી થઈ શકે છે. તો સરકાર મશીન ખરીદનાર ખેડૂતોને સબસિડીનો લાભ પણ ઉપલબ્ધ કરાવી આપે છે. આના કારણે સૂકા ઘાસને બળવાને બદલે તેનો સીધો નિકાલ કરવામાં આવે છે, જેથી ફેલાતું પ્રદૂષણને પણ અટકાવી શકાય છે. આના કારણે આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ અને કેરળ જેવા રાજ્યોમાં પણ આ મશીનની ચર્ચાઓ સાંભળવા મળી રહી છે. દરેક સ્ટેટમાં આ પ્રોબ્લેમ છે. ગુજરાત જ નથી, દરેક સ્ટેટમાં છે. હવે જે નીચે સાઉથ ઇન્ડિયામાં જેમ કેરલા, કર્ણાટકા, આંધ્ર એ જ્યાં હવે આ યુઝ થાય છે ત્યાં આ ઓલમોસ્ટ ઝીરો થઈ ગયું છે. સો ધીસ નોટ ઓનલી બ્રિંગ્સ ડાઉન ધ પોલ્યુશન બટ દેન ઇટ ગિવ્સ એન ઇન્કમ ટુ ધ ફાર્મર્સ. લગભગ 70% સ્ટ્રો બાળી દે અને 30% દે યુઝ ઇટ એઝ અ મલ્ચ. ના એમાં પણ બહુ મોટો પ્રોબ્લેમ છે. જેમ સરકાર કહે છે કે તમે આ જમીનની અંદર આ સ્ટ્રો નાખો, તો એમાં જે ડિજનરેશન થવું જોઈએ એને બહુ ટાઈમ લાગે અને પછી એમાં કીડા થઈ જાય. સો ધીસ ઇઝ અનધર પ્રોબ્લેમ. એક તો બાળવાનું પોલ્યુશન. સો ધીસ બેલર નોટ ઓનલી ટેક્સ કેર ઓફ ધ પોલ્યુશન એન્ડ ધીસ, but it gives an additional income to the farmers.